નમસ્કાર મિત્રો, અમારી ચેનલ લીલા જાયસ્વાલમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના સોજીના ગુલાબ જાંબુ બનાવવાની રેસીપી। તો સોજીના ગુલાબ જાંબુ બનાવવા માટે મેં અહીં લીધી છે અડધો કપ સોજી, સોજીથી ડબલ 1 કપ દૂધ, ચાસણી બનાવવા માટે 500 ગ્રામ ખાંડ, 1 ટીસ્પૂન ઘી, અડધી ટીસ્પૂન ઇલાયચીનો પાવડર અને 3 કપ પાણી। સૌથી પહેલાં આપણે ચાસણી બનાવવા ગેસ ઉપર તપેલી મૂકીશું। તેમાં 3 કપ પાણી નાખીશું। ખાંડ નાખીશું। તેને હલાવીને ઓગાળીશું। ચાસણી આપણે થોડી જાડી બનાવવાની છે। હવે આપણે ઢાંકીને તેને 5 થી 10 મિનિટ સુધી ઉકળવા દઈશું। 10 મિનિટ પછી ઢાંકણ હટાવીશું અને ચાસણીને નીચે ઉતારી લઈશું। ચાસણીને આપણે ઢાંકીને જ રાખવાની છે। હવે આપણે ગેસ ઉપર પેન મૂકીશું। તેમાં 1 ટીસ્પૂન ઘી નાખીશું। ઘીને આપણે ફેલાવી દઈશું। પછી તેમાં દૂધ નાખીશું। દૂધને આપણે ઉકાળીશું। દૂધ ઉકળી જાય પછી તેમાં થોડી થોડી સોજી નાખીશું અને તેને મિક્સ કરીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। જો તમે દૂધ ઓછું લેશો તો મિશ્રણ કડક બનશે અને આપણા ગુલાબ જાંબુ ફાટી જશે। જેથી આપણે સોજી કરતાં દૂધ ડબલ લીધું છે। હવે આ મિશ્રણનો એકદમ માવો ના થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું। તો આપણું માવા જેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। હવે તેને નીચે ઉતારી લઈશું અને બીજી પ્લેટમાં કાઢી લઈશું। હવે આપણું મિશ્રણ થોડું ઠંડુ થાય પછી તેમાં અડધી ટીસ્પૂન ઇલાયચીનો પાવડર નાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું। જો મિશ્રણ એકદમ ઠંડુ થઈ જશે તો ગુલાબ જાંબુ સારા નહીં બને। જેથી આ બધી પ્રોસેસ આપણે મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ કરવાની રહેશે। તો આપણે તેને બરાબર મિક્સ કરી લીધું છે। હવે આપણે તેમાંથી મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું। હવે આપણે તેને ગોળ શેપ આપીશું। તો આપણા ગુલાબ જાંબુના બોલ તળવા માટે તૈયાર છે। હવે તે બોલને આપણે તેલમાં તળવા માટે મૂકીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખવી। આ બોલને હલાવ્યા વગર થોડીવાર માટે તળાવા દેવા। થોડીવાર પછી તેને હળવા હાથેથી ફેરવીશું જેથી તે તૂટી જાય નહીં। તે થોડા રેડિશ બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે તળીશું। તો આપણા બોલ રેડિશ બ્રાઉન થઈ ગયા છે। હવે તેને બહાર કાઢી લઈશું। આ ગુલાબ જાંબુને આપણે ચાસણીમાં નાખીશું અને તેને ઢાંકીને 10 થી 15 મિનિટ સુધી એમ જ રહેવા દઈશું। દસ થી 15 મિનિટ પછી આપણે ઢાંકણ હટાવીશું। સોજીના ગુલાબ જાંબુને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું।
એક ગુલાબજાંબુને તમને તોડીને બતાવીએ તો તમે જોઈ શકો છો આપણું ગુલાબજાંબુ અંદરથી કેવું દાણાદાર બન્યું છે। હવે આ ગુલાબજાંબુના ગાર્નિશિંગ માટે તેના ઉપર કાજુના ટુકડા મૂકીશું તો આપણા ગુલાબજાંબુ સરસ રીતે ગાર્નિશ થઈ ગયા છે। આપણા સરસ મજાના સોજીના ગુલાબજાંબુ સર્વ કરવા માટે તૈયાર છે। આ ગુલાબજાંબુ તમે ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।